આકાશવાણીનું અમદાવાદ વડોદરા કેન્દ્ર છે. શ્રોતા મિત્રો, પ્રસ્તુત છે 1971માં પાકિસ્તાન સામે ભારતના વિજયની 50મી વર્ષગાંઠની સ્મૃતિમાં વિશેષ કાર્યક્રમ. મહાન કવિ થોમસ કેમ્બેલે લખ્યું હતું, ફ્યુ શેલ પાર્ટ વેર મેની મીટ, ધ સ્નો શેલ બી ધ વાઇન્ડિંગ શીટ, એન્ડ એવરી ટર્ફ બીનીથ ધેર ફીટ શેલ બી અ સોલ્જર્સ સેપલકર. પચાસ વર્ષ પહેલા ભારતને અનેક નદીઓ, કાદવ અને તળાવોની ભૂમિમાં બદમાશ દુશ્મનોનો સામનો કરવો પડ્યો. તે યુદ્ધના અંતે દુશ્મનની હાર થઈ હતી અને નવા રાષ્ટ્ર બાંગ્લાદેશ, બાંગ્લાની ભૂમિનો જન્મ થયો હતો અને પંથના આધારે રાષ્ટ્રની માન્યતા ચકનાચૂર થઈ ગઈ હતી. ઓગણીસો ને સિત્તેરમાં પાકિસ્તાનની સેનાએ સત્તામાંથી ઉતરી જવાનું નક્કી કર્યું અને ચૂંટણી જાહેર કરી. શેખ મુઝબીર રહેમાનના નેતૃત્વમાં આવામી લીગે પૂર્વ પાકિસ્તાનની ચૂંટણીમાં ભવ્ય વિજય મેળવ્યો, પરંતુ સૈન્ય સત્તા તેમના હાથમાં સત્તા આપવા માંગતી નહોતી. 1971ની શરૂઆતમાં ઢાકા રેસકોર્સ ખાતે તેમના ઐતિહાસિક પ્રવચનમાં મુઝબીર રહેમાને જનતાને નવા દેશનું વચન આપ્યું, એવો દેશ જ્યાં બંગાળી લોકો પંજાબી કે પઠાણને આધીન નહીં હોય. পঁচিশ তারিখে অ্যাসেম্বলি কল করেছে, দশ তারিখ দাগ শুধাই নাই. আমি দশ তারিখে বলে দিয়েছি যে ওই শহীদের রক্তের উপর যে পাড়া দিয়ে আজ কৃষিতে মজিবুর রহমান যোগদান করতে পারে না. জয় বাংলা. પૂર્વ પાકિસ્તાનના નિવાસીઓ મુઝબીર રહેમાનનું સ્વપ્ન સાકાર કરવા મેદાને પડ્યા અને મુક્તિવાહિની અને મુક્તિ ફોજનો જન્મ થયો. સૈન્ય સત્તા અને પશ્ચિમ પાકિસ્તાનને જનરલ ટિક્કા ખાનની પૂર્વ પાકિસ્તાનમાં પ્રશાસક તરીકે નિમણૂક કરી અને જનરલ ટિક્કા ખાને ક્રૂર તડાપીટ બોલાવી. તેમ છતાં પાકિસ્તાની સૈન્યની પીછેહટ થતી જતી હતી અને જ્યારે તે વર્ષે ચોમાસુ શરૂ થયું ત્યારે મુક્તિ ફોજે પાણી ભરાયેલા વિશાળ વિસ્તારો કબજે કરી લીધા હતા, પરંતુ ચોમાસુ પૂરું થયું તે પછી પાકિસ્તાનની સેનાએ પુનર્ગઠન કર્યું અને સપ્ટેમ્બર સુધીમાં બધો જ પ્રદેશ પાછો જીતી લીધો હતો. બાંગ્લાદેશ માટે લડતા સ્વતંત્રતા સૈનિકો સીમા પાર કરી ભારતમાં આવ્યા અને અહીં શરણ લેવા લાગ્યા. અંદાજે 1 કરોડ લોકોએ ભારતમાં સીમા પર છાવણીઓમાં શરણ લીધું. પૂર્વ પાકિસ્તાનમાં થઈ રહેલા નરસંહાર અને બળાત્કારોની વાતોથી ભારતમાં જનમત ઉશ્કેરાઈ ગયો હતો. એ સ્પષ્ટ હતું કે સરકાર શરણાર્થીઓની કાળજી લઈ શકે તેમ નહોતી. સીમા સુરક્ષા દળ અને પાકિસ્તાનની સેના વચ્ચે અથડામણો ચાલુ થઈ ગઈ. બંને દેશો ધીમે ધીમે યુદ્ધ તરફ આગળ વધવા લાગ્યા. જનરલ જગજીતસિંહ અરોરા, જેઓ બાદમાં તે યુદ્ધના ઓપરેશનના પ્રભારી બન્યા હતા, તેઓ તેને યાદ કરતા કહે છે, ધ પ્લાનિંગ વોઝ ડન ઇન ગુડ ટાઈમ બીકોઝ વી હેડ ધ ટાઈમ એન્ડ ધ સેકન્ડ થિંગ ઇઝ ધેટ વી રિયલાઇઝ ધેટ અનલેસ વી અચીવ સક્સેસ ઇન ધ શોર્ટેસ્ટ પોસિબલ ટાઈમ ધ યુનાઇટેડ નેશન એન્ડ ધ અધર મેજર નેશન્સ વુડ લાઇક ટુ ટ્રાય અસ ફ્રોમ કેરિંગ ઓન ફાઇટિંગ એઝ અ સીઝ ફાયર રાધર ધેન ગિવિંગ અસ ટાઈમ ટુ હેવ પ્રોપર વિક્ટરી. We didn't want anything less than victory. I evolved that we should be able to surprise and we should also be able to have mobility. Now the communications were very sparse.
સેનાના તત્કાલીન વડા જનરલ સામ માણેકશૉ દ્રઢ મનના હતા કે ભારતીય સેના પૂર્વ પાકિસ્તાન તરફ કૂચ કરે તે પહેલા પૂરતી તૈયારી થઈ જવી જોઈએ. પ્રભાવશાળી અને સ્વતંત્ર વ્યક્તિત્વવાળા તેમણે તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીને એ વાત પર મનાવી લીધા કે જ્યાં સુધી સેના પૂરી રીતે તૈયાર ન થાય ત્યાં સુધી તેમણે રાહ જોવી જોઈએ. આ છે ફિલ્ડ માર્શલ માણેકશૉ. In the 1971 conflict, the operations were planned in the minutest detail. From the time that Yahya Khan crashed down on East Pakistan and refugees started pouring in, we knew that we would have to do something so that the refugees could go back. Now, when to do it was the question. It could have been done earlier on in April or May, but we were not ready. I had to concentrate my troops. The monsoon was about to break. The Himalayan passes would be open and I would have to look at the Chinese front. ભારતની સેનાનું પરાક્રમ જુઓ. તેણે લડાઈ સત્તાવાર રીતે શરૂ થાય તે પહેલા જ પહેલા મોરચે તો જીત મેળવી પણ લીધી હતી. બોયરામાં 21 નવેમ્બરે તેણે અનેક ટેન્કોનો નાશ કરીને પાકિસ્તાની સેનાને ખદેડી દીધી હતી. હજારો ગ્રામવાસીઓ જોતા હતા ત્યારે ભારતીય સેનાએ અમેરિકી બનાવટના સેબ્રે નામના 3 જેટ વિમાનોને ફૂંકી દીધા હતા. 3 ડિસેમ્બરે પાકિસ્તાને યુદ્ધ જાહેર કરી દીધું અને તેની વાયુસેનાએ સાંજે 5:20 ભારતીય વાયુસેનાના મથકો પર હુમલો કરી દીધો. તેને એવી આશા હતી કે ત્યાં મેદાન પર આપણા વિમાનો મળશે, પરંતુ આ હુમલાને નિષ્ફળ બનાવી દેવાયો. તે વખતે વડાપ્રધાન કોલકાતામાં હતા. તેઓ વિમાન દ્વારા દિલ્હી પાછા ફર્યા અને તેમણે મધરાત્રે દેશને સંબોધન કર્યું. I speak to you at a moment of grave peril to our country and our people. Some hours ago, soon after 5:30 PM on the 3rd of December, Pakistan launched a full-scale war against us. The Pakistan Air Force suddenly struck at our airfield in Amritsar, Pathankot, Srinagar, Avantipur, Uttarlai, Jodhpur, Ambala and Agra. I have no doubt that it is the united will of our people that this wanton and unprovoked aggression of Pakistan should be decisively and finally repelled. ભારતીય વાયુસેનાએ પણ તે જ રાત્રે પૂર્વ પાકિસ્તાનના તેજગાંવ અને કુર્મિતોલ વાયુ ક્ષેત્રો પર હુમલો કરી ભારે નુકસાન પહોંચાડ્યું અને એર માર્શલ HC દીવાને હુમલાઓનું આયોજન કર્યું. The Air Force bombed each and every airfield, whether in use or out of use, in Pakistan, East Pakistan. And every airfield was immobilized. Once it was immobilized, they were just not able to take off. We dared them, more or less, to really fly over some of their military airfield, which was primarily in Dhaka, Tezgaon. But they did not come up because they realized that the Air Force was quite superior to them. બીજા દિવસે રાજદ્વારી ક્ષેત્રે સારા સમાચાર એ આવ્યા કે સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં યુદ્ધ વિરામ કરવા માટે ઠરાવ થવાનો હતો, પણ સોવિયત સંઘે તેની સામે નિષેધાધિકારનો પ્રયોગ કરીને તેને પસાર થવા ન દીધો. ભારતની 9મી ઇન્ફેન્ટ્રીની આગેવાની કરતા મેજર જનરલ દલબીર સિંઘે પૂર્વ પાકિસ્તાન સીમા પર મહત્વના શહેર જેસોર આસપાસ પાકિસ્તાનની દળો પર ભારે તોપમારો કર્યો. 5 ડિસેમ્બર સુધીમાં દર્શાના, ઠાકુરગાંવ, ખમાલપુર અને અખુરા આપણે જીતી લીધા હતા અને ભારતીય વાયુસેના ઢાકામાં 24 ભારે હુમલો કરી રહી હતી. આ છે જનરલ અરોડા. The Air Force promised us to give favorable air situation, which they achieved within the first 36 to 48 hours and kept the enemy practically grounded. And they were able to give us certain amount of support to make up for the heavy artillery and because it was not possible on these byways to be able to carry very heavy weapons either. આ સમય દરમિયાન લોકો ઢાકા છોડીને જવા લાગ્યા, જેથી ઢાકા ભૂત્યું
भस्तु हतु। 6 डिसेम्बर सुधी में भारतीय सेनाए बधा क्षेत्रों ने दबाण हेठ लावी दीधा अने पूर्व पाकिस्तान ने दरियाई अने हवाई एम बन्ने बाजुए थी घेरी लेवायु हतु। तेमां महत्वनी भूमिका भजवनार वाइस एडमिरल मिहिर कुमार रॉय कहे छे, इन 71 वी हेड द ब्लॉकेड, वी प्रिवेंटेड एनी ऑफ द शिप्स एंड प्रिजनर्स मूविंग आउट बाय द कॉल्स एक्सेट्रा बिकॉज वी हैड एयरक्राफ्ट दैट ऑपरेटेड नाइट। And when I spoke to Admiral Sharif when he was a prisoner in Fort William, and he said, I was deaf, I was blind, because day and night the Navy hammered us in all the inside calls, etc., leading to the sea. તે દિવસની સાંજ સુધીમાં તો પાકિસ્તાની વાયુદળ પૂરી રીતે ભૂગર્ભમાં ચાલી ગયું હતું, ત્યાં સુધીમાં જેસોર પણ આપણા કબજામાં આવી ગયું હતું. ઇન્દિરા ગાંધીએ સંસદમાં જાહેરાત કરી કે ભારત બાંગ્લાદેશને માન્યતા આપી રહ્યું છે. The people of Bangladesh battling for their very existence and the people of India fighting to defeat aggression now find themselves partisans in the same cause. The government of India have, after the most careful consideration, decided to grant recognition to... 7 ડિસેમ્બર સુધીમાં ભારતીય દળોએ પાકિસ્તાનીઓને ખુલના તરફ પાછા ધકેલવાનું શરૂ કરી દીધું હતું. તેમને ભારે પ્રતિકારનો સામનો કરવો પડ્યો અને યુદ્ધના અંત સુધી ખુલના તેમની પાસે રહ્યું. તે પહેલાના દિવસે 41 માઉન્ટેન બ્રિગેડે બીજા મહત્વના શહેર જનૈદાહને આશ્ચર્યજનક રીતે કબજે કરી લીધું હતું. પૂર્વ ક્ષેત્રમાં 4th કોર્પ્સના જનરલ સાગતે કોમિલાના મજબૂત કિલ્લાને બાયપાસ કરી દીધો અને ચંદપુર અને દાઉદ કાંડી જીતવા તરફ આગળ વધ્યા. તે સમયે પૂર્વીય કમાન્ડના વડા લેફ્ટનન્ટ જનરલ JFR જેકબ કહે છે, વી પ્લાન્ડ કેમ્પેઇન ઇન સચ અ મેનર સો ધેટ વી વુડ બી મૂવ ફાસ્ટ એન્ડ વી વુડ સફર ધ મિનિમમ કેઝ્યુઆલિટીઝ. ટુ ડુ ધીસ વી એટ ઇસ્ટર્ન કમાન્ડ સિલેક્ટેડ અવર મેઈન ઓબ્જેક્ટિવ ટુ બી ડાકા એન્ડ વી ધેન સિલેક્ટેડ સબસિડિયરી objectives to assist in this. They were not towns but communication centers and command and control centers. For example, in the western sector we selected Magura, Farida and Faridpur. In the eastern sector we selected Chandpur and Daudkandi. Dhaka taraf Bhartiya Senani Kuchni a ekandar dhab hati jyan temne tayar rakshan sthiti no samno karvo padyo hato. પરંતુ તેમણે તેનો સબળ પ્રતિકાર કર્યો અને તેમને હરાવી આગળ વધ્યા. જનરલ અરોડા યાદ કરતા કહે છે, વી પ્લાન્ડ ધેટ વી આર ગોઈંગ ટુ ટ્રાય એન્ડ બાયપાસ ધ મેજર ડિફેન્સીસ બાય યુઝિંગ નોટ ધ મેઇન રોડ બટ ધ સ્મોલ રોડ ધ બાય રોડ યુ નો એન્ડ ધીસ વાય સેડ લીવ ધ હાઈવેઝ એન્ડ ફોલો ધ બાયવેઝ એન્ડ વી પ્રિપેર્ડ અવર ટ્રૂપ્સ to be able to move self-contained. We had some tanks, Russian tanks, that could swim. We made good use of them and for river crossing. Similarly, for the first time, we used helicopters for river crossing. પૂર્વ પાકિસ્તાનના રાજ્યપાલે તે જ દિવસે રાષ્ટ્રપ્રમુખ યાહા ખાનને વાટાઘાટ શરૂ કરવા વિનંતી કરતો પત્ર લખ્યો. 8 ડિસેમ્બરે જનરલ ગોન્ઝાલ્વિસ આશુગંજ ખાતે મેઘના નદી પાસે પહોંચી ગયા. નદીની બીજી તરફ ઢાકા જતો માર્ગ ખુલ્લો હતો. 9 ડિસેમ્બરે પશ્ચિમી બાજુએ ભારતીય મિસાઇલ બેન્ટોએ કરાચી બંદરગાહને સળગાવી દીધું. આ ખૂબ જ પ્રસિદ્ધ હુમલો પાકિસ્તાન માટે મનોવૈજ્ઞાનિક રીતે મોટો ફટકો હતો. વાઇસ એડમિરલ મિહિર રોય યાદ કરતા કહે છે, Missile Karachi and more than Karachi, the Kumari oil tanks, which really made the shortage of fuel. Besides that, it broke the morale of the Pakistan Navy and the people in Karachi. Pashchimi Morche, Pakistan no punch par humlo nishphal banavi devayo, ane Rajasthan ma temna 18th division ne har no samno karvo padyo. Meghna par karvanu kaam have chalu thai gayu hatu, joke pachhad hati rahela Pakistani daloe પુલ તોડી પાડ્યો હતો અને આગામી 36 કલાકમાં MI-4 હેલિકોપ્ટરે દળોને ઉંચકી લીધા અને તેમને બીજી બાજુએ નરસિંગડી ખાતે મૂકી દીધા. એર માર્શલ દિવાન કહે છે, આઈ ટોલ્ડ ધેમ ધેટ
I can airlift some troops with a very, very few, or rather a handful of helicopters, which are located in the eastern sector. I had also told them that this is not a very normal routine, because our pilots have not flown at night, and helicopters are very vulnerable to even a small arms fire from the enemy. So I told them that it is a very hazardous operation. થોડી જનસંખ્યા અને મુક્તિવાહિનીઓએ પણ હોડીઓ સાથે મદદ કરી. જનરલ અરોરા આ વાતને યાદ કરતા કહે છે, વી હેડ વિથ મુક્તિવાહિની બીન એબલ ટુ અચીવ ફેવરેબલ સિચ્યુએશન એઝ ફાર ધ સિવિલિયન પોપ્યુલેશન ઇઝ કન્સર્ન્ડ. સો વેર એવર વી વેન્ટ ધે વર ધેર રેડી ટુ હેલ્પ અસ, વેધર ધે આર રિક્ષાસ ઓર ધે આર કન્ટ્રી બોટ્સ ફોર ક્રોસિંગ રિવર, રિક્ષાસ ફોર કેરિંગ અવર સ્ટફ. 11મી ડિસેમ્બર સુધીમાં પદ્મા નદીની પશ્ચિમે અને દક્ષિણે પાકિસ્તાની દળોને ઘેરી લેવાયા હતા. ડાકાના બચાવ માટે પીછેહટ કરી રહેલા પાકિસ્તાની દળો માટે મેઘના નદીનો પૂર્વ ભાગ કાપી દેવાયો હતો. સમુદ્રમાં થઈ રહેલી કાર્યવાહી ખૂબ જ રોમાંચક હતી. બંગાળની ખાડીમાં પાકિસ્તાનની એકમાત્ર સબમરીન ગાઝી વિમાનવાહક જહાજ આઈએનએસ વિક્રાંત માટે જોખમરૂપ હતી. તેને શોધીને વિશાખાપટ્ટનમ પાસેના દરિયામાં ડૂબાડી દેવાઈ. વાઇસ એડમિરલ રોય કહે છે, દેટ ઇઝ ધ ઓનલી સબમરીન દેટ હેડ ધ ઓપરેશનલ રેન્જ ટુ કમ ટુ ધ બે ઓફ બેંગોલ વેર વિક્રાંત વોઝ. સો વી હેડ અ લોટ ઓફ સ્ટ્રેટેજમ પ્લાન. વી મેડ સિગ્નલ્સ ફ્રોમ વિશાખાપટ્ટનમ ટુ મેડ્રાસ ફોર લોજિસ્ટિક્સ, વિચ ઇઝ ફોર એરક્રાફ્ટ કેરિયર. ઓલ્ધો ધ કેરિયર વોઝ નોટ ધેર, કેરિયર વોઝ વેરી સેફ ડાઉન ઇન ધ એન્ડમેન્સ. But Ghazi homed on to Vishakhapatnam. We had an idea that she was somewhere in that area because she collected certain very important oil on the way at Colombo. She came down and we had a strategy to see that Ghazi is contained. Vikrant par Vice Admiral Prakashe rahat no shwas lido, teo kahe che. Ship like aircraft carrier is a very big target, and in fact the whole honor of the Indian Navy was crystallized in this one target. I received message straight away that Ghazi sunk. Now it was a tremendous relief. અગિયારમી ડિસેમ્બરની બપોરે બીજી પેરા બટાલિયનને વાયુ માર્ગે ટાંગેલ વિસ્તારમાં ઉતારવામાં આવી હતી અને માઇમેનસિંહ ક્ષેત્રમાં પાકિસ્તાની 93મી બ્રિગેડિયરને ઢાકા ફરી પાછું લેતા રોકવામાં આવી હતી. મુક્તિવાહિનીઓએ ભારતીય દળોને વાયુ માર્ગે ઉતારવા માટે આ વિસ્તારને સુરક્ષિત કરવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. એર માર્શલ દિવાન કહે છે, ધી 7th અમેરિકન ફ્લીટ વોઝ અપ્રોચિંગ ધ બે ઓફ બેંગોલ. ઇટ બીકેમ ઇમ્પેરેટિવ ટુ ફાઇનલાઇઝ ધી ફોલ ઓફ ઢાકા. To achieve that, I felt that I must help the army in a bigger way and to quicken up the whole process of marching towards Dhaka. The closest that the army echelon or the army advanced troops were, they were in the north. So we had used this paratroop in the north of Dhaka. And this was then facilitated the entire movement and the capture of Dhaka. 12મી ડિસેમ્બરે વિવિધ ક્ષેત્રોમાં પાકિસ્તાની દળો શરણે આવવા લાગ્યા હતા અને ભારતીય દળો ઉત્તરમાં તાંગેલ વિસ્તારમાં અને પૂર્વમાં નરસિંહગઢીથી ઢાકા તરફ આગળ વધવા લાગ્યા. ઓલ ઇન્ડિયા રેડિયોએ સેના અધ્યક્ષ જનરલ માણેકશોનો પહેલો સંદેશ પ્રસારિત કર્યો, જેમાં જનરલ નિયાઝીને શસ્ત્રો હેઠા મૂકી દેવા જણાવાયું હતું, કારણ કે તેઓ ઘેરાઈ ગયા હતા અને તેમની સાથે જિનેવા સમજૂતી મુજબ વ્યવહાર કરાશે તેવી ખાતરી અપાઈ હતી. They were soldiers. They carried out their government's order. I had nothing against them. They fought well. They lost. Therefore, when they came in, I looked after them. I put them in barracks. They slept undercover. We haven't got enough barracks for everybody, for their 93,000 and my own troops. So my troops slept on the ground. 13મી ડિસેમ્બરે પેરાટ્રૂપ અને 95મી માઉન્ટેન બ્રિગેડના સૈનિકો ઢાકાના એક પરા જોયદાપુર
पहुंची गया। बीजा दिवसे बपोरे 1:32 पाकिस्तान ना प्रमुख याया खाने पूर्व पाकिस्तान ना राज्यपाल ने लड़ाई समाप्त करवा बधा पगला लेवा सत्ता आपी। महत्वनी बैठक पछी राज्यपाले त्याग पत्र आप्यो। एयर मार्शल दीवान वर्णन करे छे के ज्यारे राज्यपाल ना घरे बैठक चाली रही हती त्यारे भारतीय वायुसेना ए कई रीते राज्यपाल ना घर ने घेरी लीधो। वी गॉट होल्ड ऑफ सम टूरिस्ट मैप फ्रॉम द नियर बाय ऑफिस एंड यूज दैट टू लोकेट द पैलेस, लोकेट द एग्जैक्ट रूम एंड देन we could not, the time being so short, we could not brief or tell the pilots who were participating which is the room it is there. So I had ordered them to take off and carry on. 14 December ની સાંજે જનરલ નિયાઝી અમેરિકી કાઉન્સિલ જનરલ પાસે જનરલ માણેકશોને સંદેશો આપવા ગયા કે હવે યુદ્ધ વિરામ કરી નાખવામાં આવે અને તેમના દળોની સુરક્ષા કરવામાં આવે। માણેકશો સંમત થયા પણ શરત એ હતી કે તેમના આગળ વધી રહેલા દળોની સામે પાકિસ્તાની સેના શરણે થઈ જાય। આ ઘટનાક્રમ અંગે જનરલ જેકબ કહે છે, એઝ વી લેન્ડેડ આઈ વોઝ રિસીવ્ડ બાય ધ પાકિસ્તાન આર્મી ચીફ ઓફ સ્ટાફ પ્લસ ધેર વર ધ ફોરેન પ્રેસ ધ હોલ લોટ ઓફ ધેમ એઝ વેલ એઝ યુનાઇટેડ નેશન્સ રિપ્રેઝન્ટેટિવ્સ હુ ઓફર્ડ અસ ધેર ગુડ સર્વિસીસ ટુ નેગોશિએટ આઈ ફેલ્ટ ધેટ They had no role in the surrender, so I thanked them and I then proceeded on towards Niyazi's headquarters. We had a lot of trouble in reaching Niyazi's headquarters. The fighting was still going on in the bits of the town. We could hear the firing and Mukti Behaini stopped us and they wanted to attack Niyazi's headquarters. I told them Niyazi was about to surrender and there was no point in doing so. Joke Ketlak Nagaro હજુ બાકી હતા। 16 ડિસેમ્બરે સાંજે 4:31 શરણાગતિના દસ્તાવેજ પર સહી કરવામાં આવી। જનરલ જેકબે શરણાગતિની વિધિની વ્યવસ્થા કરી। આઈ હેડ ડિસાઇડેડ ધેટ વી ટેક ધ સરેન્ડર ઇન પબ્લિક વ્યુ, સો ધેટ્સ વાય ધ સરેન્ડર વોઝ ટેકન ઓન રિસ્ક એન્ડ ધ પબ્લિક હેડ ગેધર્ડ ધેર ઇન એબ્સોલ્યુટલી લાર્જ નંબર્સ એન્ડ ધ સરેન્ડર સેરેમની વોઝ ફર્સ્ટ માય સેલ્ફ વિઝિટિંગ માય ઓન ટ્રૂપ્સ taking they which they provided the guard of honor, then the guard of honor provided by the Pakistan army, and then actually the signing of the surrender ceremony was taken in public view, which has had a tremendous effect on public. 16 ડિસેમ્બરે વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ પશ્ચિમી મોરચે એકતરફી રીતે યુદ્ધ વિરામની જાહેરાત અને યુદ્ધ પૂરું થયાની જાહેરાત કરી। પૂર્વમાં બાંગ્લાદેશ અસ્તિત્વમાં આવ્યું હતું અને પશ્ચિમી મોરચે પાકિસ્તાનની 5,700 ચોરસ માઇલ જેટલી ભૂમિ ભારતના કબજામાં આવી ગઈ હતી। 12 જાન્યુઆરી 1972 રોજ 70,000 સંરક્ષણ અને 2,000 અર્ધસૈનિક જવાનોએ શરણાગતિ સ્વીકારી હતી। શેખ મુજીબુર રહેમાનની બાંગ્લાદેશના વડાપ્રધાન તરીકે શપથવિધિ થઈ હતી। આપણું વચન પૂર્ણ થયું હતું। આજે કૃતજ્ઞ રાષ્ટ્ર 3,500 નાયકોને યાદ કરે છે જેમણે આ યુદ્ધ દરમિયાન પોતાના પ્રાણ ન્યોછાવર કરી દીધા। જનરલ જેકબ કાવ્યાત્મક શ્રદ્ધાંજલિ પાઠવે છે। વોટ પાસિંગ બેલ્સ ફોર ધીઝ હુ ડાય એઝ કેટલ, ઓનલી ધ મોન્સ્ટ્રસ એંગર ઓફ ધ ગન્સ, ઓનલી ધ સ્ટટરિંગ રાઇફલ્સ રેપિડ રેટલ કેન પેટર આઉટ ધેર હેસ્ટી હોરાઇઝન્સ. નો મોકરીઝ નાઉ ફોર ધેમ, no prayers, no bells, nor any voice of mourning save the choirs, the shrill, demented choirs of wailing shells and bugles calling for them from sad shires. આ વર્ષ બાંગ્લાદેશની સ્વતંત્રતાનું 50મું વર્ષ છે। આ વર્ષે માર્ચમાં યોજાયેલા બાંગ્લાદેશના રાષ્ટ્રીય દિવસ કાર્યક્રમમાં
संबोधन आपता वडाप्रधान श्री नरेन्द्र मोदी बधा भारतीयों वती बांग्लादेशना बधा नागरिकों ने अंतःकरणपूर्वक अभिनंदन पाठव्या हता। साथियों, हमारे साथ काजी नजरुल इस्लाम और गुरुदेव रविन्द्रनाथ ठाकुर की समान विरासत की प्रेरणा है। गुरुदेव ने कहा था, काल नाही आमादेर हाते, कारा कारी कोरे ताई शबे मिले, देरी कारो नहीं शहे को भू, यानी हमारे पास गंवाने के लिए समय नहीं है, हमारे पास बदलाव के लिए आगे बढ़ना ही होगा, अब हम और देर नहीं कर सकते। ये बात भारत और बांग्लादेश दोनों पर समान रूप से लागू होती है। अपने करोड़ों लोगों के लिए, उनके भविष्य के लिए, गरीबी के खिलाफ हमारे युद्ध के लिए, आतंक के खिलाफ लड़ाई के लिए हमारे लक्ष्य एक है, इसलिए हमारे प्रयास भी इसी तरह एकजुट होने चाहिए। मुझे विश्वास है भारत बांग्लादेश मिलकर तेज गति से प्रगति करेंगे। मैं एक बार फिर इस पावन पर्व पर बांग्लादेश के सभी नागरिकों को अनेक अनेक शुभकामनाएं देता हूं और हृदय से आप सभी का बहुत बहुत धन्यवाद करता हूं। भारत बांग्लादेश मैत्री चिरोजीवी हो। इन्हीं शुभकामनाओं के साथ मैं अपनी बात को समाप्त करता हूं। जय बांग्ला, जय हिंद। 1971 માં પાકિસ્તાન પર ભારતના વિજયની 50મી વર્ષગાંઠ નિમિત્તે તેના સ્મૃતિમાં તમે અમારો વિશેષ કાર્યક્રમ સાંભળી રહ્યા હતા। પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું।